भाजप उम्मीदवारों की प्रथम याद जाहिर कर भाजप 160 उम्मीदवार की प्रथम याद जाहिर की। अमदावाद एलिस ब्रिज बैठक पर अमित शाह ने टिकट आप विविध मुद्दाओं साथ लड़त आपीश। अमित शाह निवेदन सामने आयु रूढ़ रस्ता ट्राफिक और अशांत धारा जेवा प्रश्नों ने लई काम कर 1,00,000 मतों की विजय निश्चित है। अमदावाद की 16 बैठक पर कमल खील से आ प्रकार निवेदन अमित शाह द्वारा आप पार्टी 160 उम्मीदवारों की याद आज जाहिर करी है। जेमा एलिस ब्रिज विधानसभा बैठक की बात करिए तो अमित शाह पर कलश है ढोड़ा है जे अत्यार शहर भाजपनी जवाबदारी संभाली रहा है तमने साथ बात करी। अमित भाई एलिस ब्रिज विधानसभा की बैठक पर आपनो कलश ढोड़ा है आ जवाबदारी ने केव रीते जी रहा शू मान रहा और हम अँ थी हम धारासभ्य बनवा नक्की गणा रू। सौथी पहला तो हूँ मारा पर विश्वास मुकवा बदल देशना वडाप्रधान नरेंद्र भाई सहकारिता गृहमंत्री अमित भाई सी आर पाटिल साहब ने मुख्यमंत्री नो आभार मानु छू कि जेमने आ मजबूत सीट नो मने उम्मेदवार बनायो। एलिजिबल विस्तार में सतत 5 टर्म हूँ पोते पण एक वासना वोर्ड नो कोर्पोरेटर रह्यो छु। 25 वर्ष दर रविवारे नियमित राउंड लेता मने लोकोए जोयो छे। नियमित मारा घरे पण सवारे 3 कलाक मळतो हतो એટલે લોક સંપર્કની બાબતમાં લોકો મારી વાત જાણે છે અને મને વિશ્વાસ છે કે એલિસ બ્રિજના નાગરિકો અત્યાર સુધીની મળેલી સૌથી વધુ લીડથી મને જીતાડશે। કોર્પોરેટર રહ્યા, મેયર પણ બન્યા, શહેર ભાજપની જવાબદારી પણ સંભાળી, હવે ધારાસભ્યની જે અત્યારે મેન્ડેટ મળ્યું છે તો આ જવાબદારીને કેવી રીતે આગળ ધપાવશો, કેવી રીતે આગળ વધશો, કેવો રોડમેપ તૈયાર કર્યો છે કે જેથી કરીને આ લક્ષ્ય પણ સિદ્ધ થઈ શકે? આ વિસ્તારના નાગરિકોના જે પ્રશ્ન છે એ મારા ધ્યાન પર છે। ट्राफिक नो प्रश्न हो अशांत धारा नो भंग कर अहीं विस्तार में घुसी गये लघुमती समाज ना लोको आ बाल्डी ने नवरंगपुरा मुख्य समस्या है। हूँ विस्तार ना नागरिकों ने खातरी आपू छू नवो कोई आवशे नहीं अने जे इलीगल आवी गया छे अशांत धारा नो भंग करीने एने पाछा कायदेसर मोकलवा माटे अमे प्रयत्न करीशुं। આમ જોવા જઈએ તો એલિસ બ્રિજ વિધાનસભાની બેઠકની વાત કરીએ તો ભારતીય જનતા પાર્ટીની એ કેટેગરીમાં આવતી વિધાનસભાની બેઠક છે કે જેમાં જીત નિશ્ચિત હોય છે તે પ્રકારનું ગણવામાં આવતું હશે। આ વખતે કેટલા માર્જિનથી તમે જીતશો, કારણ કે ગઈ વખતે રાકેશ શાહ પણ હતા આ વિધાનસભા બેઠક ઉપરથી જીતી ચૂક્યા છે? આ વિસ્તારમાં લોકસભામાં કિરીટભાઈને 1,00,000ની લીડ મળી હતી, ગઈ ચૂંટણીમાં રાકેશભાઈને 88,000ની લીડ મળી હતી। મને મારા કામો ઉપર કરેલા કામો અને મારી આબરૂ જે કરેલી કામોની જે ગુડવિલ છે એના ઉપર વિશ્વાસ છે એટલે હું માનું છું કે 1,00,000ની જંગી લીધી લોકો મને જીતાડશે। આપ તો આપની વાત કરી રહ્યા છો પરંતુ 16 શહેર અધ્યક્ષ હોવાના નાતે 16 બેઠકની જવાબદારી પણ આપના સિરે છે, એને કેવી રીતે જોઈ રહ્યા છો? આપની લીડ સિવાય એમાં કેટલી લીડ મળશે કેવી રીતે? સૌ જાણે છે મહાનગરની 16 સીટમાંથી 12 સીટ ભારતીય જનતા પાર્ટી પાસે છે, 4 સીટ કોંગ્રેસ પાસે છે। અમે સી આર પાટીલ સાહેબે જે અમને બુથ સમિતિનો મંત્ર આપ્યો છે આ બુથ સમિતિ છે કે નીચે સુધી લઈ ગયા છે, પેજ સમિતિ નીચે સુધી લઈ ગયા છે, નેટવર્ક ગોઠવ્યું છે, ખૂબ મજબૂત નેટવર્ક ગોઠવ્યું છે અને ઇલેક્શન પહેલાં જ બધા બુથોના પ્રમુખોની સાથે મિટિંગો કરીને અમે આ 4 સીટ કોંગ્રેસ પાસેથી મને વિશ્વાસ છે જૂટવી શકીશું। ચોક્કસથી તો આ હતા અમિત શાહ, તેમનું કેવું છે કે 1,00,000 જેટલી જંગી જીતથી તેઓ જીતશે અને સાથે સાથે જે શહેરની જે 4 બેઠકો ભારતીય જનતા પાર્ટીના ખાળે નથી રહી તે પણ મળશે, એટલે કે કુલ 16 બેઠકો જે છે 16 બેઠકમાં વિજય થશે તે પ્રકારની આશાવાદ છે તે વ્યક્ત કરી રહ્યા છે। કેમેરા પર્સન નરેશ સોલંકી સાથે ગૌતમ શ્રીમાળી, VTV અમદાવાદ।